પણ નામ રહંતાય ઠકરાય કનવળી નાણાય જન નહીં રહંતાય પણ ચિરત ચિરત હુંદાય કોટડાય એ બોલા પાડ્યા પડંતા બરડાંગારો ધર્મ દીકરી કનવેર જેજી સાણા આ જેઠવાની ફોજનો જોને મોવડી થઈ એમાં એક દિવસ રાણાને કાંઠલજીને મન દુઃખ થયું એટલે રિહાઈને કાંઠલજી જૂને ગઢ રાની કસારી માયા રાને પણ કાંઠલજી જેવા મર્દ પુરુષને ફાળી અને રાજી ચા અને જેને પણ ખારા ગયો કાદર માન ગાતી કાંઠલ રાખી લીધા આમ કરતા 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 જુનાગઢના રાને એક કુંવર જન્મો એટલે રાય કાગળ લખી અને પરડા ઘુંબલીમાં રાણાને કહેવરાયું કે કુંવર પછેડામાં જેવું હોય તો ઠાકજે નકર ન જોઈ રાને ઠાકતો લેવાની તાપ કેદુની હતી પણ કાંઈ બાનું જડતું નહીં કાકરે રાને બાનું જડ્યું કે કુંવર પછેડામાં જેવું હોય તો ઠાકજે નકર ન જોઈ રાણો મુજાણો કે કેમ આપું બાપુ નાગાજણ જેવા પુરુષોને પાક્યા મોંઘીપુરનો રાજા તાલિબાન ચેન લઈને ફર્યો આમ ખાની ધરાઈના મોરચા મડાણા ઢાકનો કચ્છ તૂટતો નથી આમ ઘણા દિવસ ખાલી એમાં એકજી નાગાજણ નો સારણ કરે મોંઘીપુર નો સારણ સોપાટેરીમાં એમાં નાગાજળ નો શરણ માથું આવ્યો નાગાજળ ને ખબર પડી એટલે કોણાની થાળીમાં માથું ઉતારી અને થડે એનું દાન કર્યું અને બે હાથમાં શમશેરું લઈ કન તરજ છીનાણું કરવા ઉતર્યું તાલિબાન ની ફોજ ને તગડી ઠેઠ મુંગીપુરના સીમાડા સુધી લઈ ગયો પણ કાકરે મુંગીપુરના તાલિબાન ને રાણી સતી હાથ જોડીને ઉભી રહી ભાઈ મારા સુડાને કારણે તારો સત હમાવી દે એટલે નાગાજળ નું ધડ ધળી પડ્યું કનસિંગાનું ગટકી ગયું આવું આંખ કેમ જેવાય નજે દીકરીને પણ દક્ષાઈ આખરે એને વિચારાયો કે અમારી રિહાઈને કાંઠલજી મેર જુનાગઢ ગયા છે એ જે કરે એ મારે કબૂલ મજૂર છે કે કરે એ મારે કબૂલ મજૂર છે કાગળ જુનાગઢની કસારીમાં ગયો જુનાગઢની કસારીમાં ગયો રાની કસારી અકડે ઠઠ દૂધની તર જામે એમ જામી છે અને ઓલા ચડિયું પોકારી રહ્યા છે નગર રખો મહેરબાન હાક બોચલા ફગર ધમકો આવી હાથ દાખ વાગી રહી એમાં કાગળ લઈ અને રાયે કાંદલજીને કીધું કે લ્યો કાંદલજી તમારા જેઠવાના કાગળ રાને કહી દો કે ઢાક આપી દે કાંદલજીએ કાગળ વાંચી અને ગજગજ સાચી ફૂલાણી હા પરડાનો મારો ધણી સુનાની છાયામાં જડે ગુજરો કર્યો એટલે કીધું કે ભાઈ સુનાના રાત કાનું માનતો ઢાક તો અમારી માં છે માગા બેન દીકરી ના કોઈ માના માગા કોઈ નહીં એટલે રાની આંખમાં ઈંગારા મેકાણા અને કીધું કે જા ભાગવા મેં ત્રણ દિવસ માં તને મારી નાખું તો માનજે હું જુનાનો રાગ એટલે કાંઠલજીએ તરવાર તાણે લીટા કર્યા 1 2 ને 3 તારી વેતલના 3 દી પૂરા થઈ ગયા આ પરમા તને ખબર પડે કે મેરને કેવું મરતા આવડે છે પણ માનતો કે હા કાંઠલજી ભાઈ બચ કરો પણ રાજે કહ્યું હું આંગણે ન મારું તો કરું તતના પહેણા લાજે એટલે ત્યાંથી એનો ભાઈ જેવડો ખોરા લઈ અને કાલવા મળ્યા હાલતા વચળીએ નવશે નાખોરી વરસ તોડીને આવેલા અને એકબીજા પટ્ટાબાજીના નિશાન ખેલે એમાં કાંઠલજી અને એના ભાઈ જ ગેરડાને આવતા ફળીને ગાડા ફર્યા અને કીધું કે રોકાઈ જાઓ પાપ રોકાઈ જાઓ
કાંદલજીએ કીધું કે મને રોક્યા જેવો નથી, મારી વાહે વાર વહી આવે છે. એટલે નાખોરીએ કીધું કે ભલે ને દિલ્હીની વાર ગાજતી હોય તો લાખ વાતે જવાય નહીં. કંકુના થાપા તો વાણિયા ફામણના લગ્નમાં શોભે, કાપડા લગ્નમાં રજપૂતોને સિંદોરના થાપા જ શોભે. લઈને કોટે ચડાવી અને જાણી તરવારી ઉતાણી અને ખામાં મોરચા માંડીને ઉભા છે. ત્યાં તો જૂનાગઢની રાત તળે પાંદડે ગાવી. હારિયાને તરીતારે કીધું અમારા ગુનેગારને પતી ગયો. ના ઘડીએ ના પાડી હામું ધીનારું જામ્યું, પણ જામ્યું છે જામવા ગાળું જામ્યું છે તો જામવા વાળું જામ્યું. કયેક લવર મોતાએ ભાવની નીંદરું લઈ લીધી અને આ બધું જોતા ભારે જગ્યા રડે કોઠેલી જોયું જોને મામા જો કાની કાંદાની એની જોખાની જનેતાને ધન્યવાદ એમ કરીને એરડો ઉતર્યો. એને પણ થડની લડ્યું અને વાર ખામું ધીનાનું કર્યું. ત્યાર પછી કાંધલજીએ મોડિયાના મોતી વીક્યું ના ઘોરાણીઓને ફળી અને એને પણ કોઠેલી પડતું મેલ્યું. એને પણ ધીનાનું કર્યું અને ત્યાર પછી રાયે કુબેરને કાંઠે કાંઠલીને એ જમીન ગાતી એનો મુજાવર હજી ખાય છે. ફળિયારી ઉતર્યું હરક ચીનવાળી કાંઠલ ને વરવાય કોઈ પણ ના ખોરી વર નો કોઈ. એ તું તો ગપ સરવરિયો એરડાય પણ બુડાઈ સરજો ને બરડાય તણીને ચતલંગરી વધારી જો ને લાશ પણ કાંઠલ ગાટો કમાડ એ ગાગા પોતું થઈ ગયો એરડાય પણ વજીરી ઘોમલી તણી અન જાચી કરી રાત ને શરણી આવ્યો. એ કર્મી યા પાત કાઢલે સતા જો ન્યાય કેવો સુકાયો. એ વજો ન્યાય કેવો સુકાયો. મતળીએ નાચર્યો છીએ વરલા દડાન મરદ ના ખરીએ જીછેલ માથા. એ ગળત ફલ તપાસો મેરગી પિયાસમાં જઈને ગૌરવે આલકી ભઈ ગાથા. એ જઈને ગૌરવે આલકી ભઈ ગાથા. પણ એક ધર જાતા અને એક ધર્મ પલટતા કરી ગઈ પરંતાય જોન તાવ. પણ ચીનું અવસર મરણ રાય. એમાં કોણ જોરકને કોણ રાય. પણ ધરતી જોન કોરટ જગ સોની કટ સોનો કરનાર. પણ ન્યા તો સુરાજો